ફૂડીઝ થેરિયાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું થેરિયા। તો આજે આપણે બનાવીશું બટેટાનું કચ્છી શાક જે ફક્ત 2 મિનિટમાં બની જાય છે કોઈ પણ મસાલાનો ઉપયોગ કર્યા સિવાય। તો આ શાક બનાવવા માટે આપણે 1/2 કિલો જેટલા બટેટા લીધા છે, જેને આપણે 3 વિસલ મારીને બાફી લીધા છે, જેની છાલ ઉતારી નાખી છે અને નાના નાના ટુકડાઓમાં કટ કરી લીધા છે। હવે આ બટેટાને મૂકી દઈશું સાઈડમાં। અહીં વઘાર માટે મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે। તો આ શાક સિંગ તેલમાં વધારે સરસ લાગે છે। તો 3 થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થઈ ચૂક્યું છે તો ½ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને જે મેઇન મસાલો આ શાકનો છે એ છે દાબેલીનો મસાલો। તો 500 ગ્રામ બટેટાની સામે અત્યારે આપણે 3 ટેબલસ્પૂન જેટલો મસાલો નાખી રહ્યા છીએ। જો જરૂરિયાત પડશે તો પાછળથી આપણે મસાલો એડ કરીશું। તો મસાલો નાખતી વખતે મેં ગેસની ફ્લેમને સ્લો કરી દીધી છે જેથી મસાલાઓ આપણા બળી ન જાય। હવે આને આપણે 1 મિનિટ સુધી સાતળી લઈશું। તો 1 મિનિટ સુધી આપણે મસાલો સાતળી લીધો છે। હવે આની અંદર આપણે બટેટા નાખી દઈશું। આ શાક સૂકું જ બનતું હોય છે, તો આ શાકમાં પાણીનો ઉપયોગ કરવો નહીં। સ્લો ફ્લેમ ઉપર બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું જેથી જે મસાલો છે એ બટેટા ઉપર સારી રીતે કોટ થઈ જાય। હવે આ સમયે આની અંદર જાતું અડતું મીઠું નાખી દઈશું। મીઠું નાખતી વખતે થોડી સાવચેતી રાખવી, કારણ કે મસાલામાં પણ મીઠાનો ભાગ હોય છે। તો બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આની અંદર આપણે 1 મુઠ્ઠી ભરીને બારીક સમારેલા ધાણા ભાજી નાખીશું। તો ધાણા ભાજીનું પ્રમાણ થોડુંક આગવું રાખવું, એટલે કે વધારે રાખવું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। સારી રીતે બધું મિક્સ કરી લેશું। હવે ગેસની ફ્લેમને થોડીક હાઈ કરીને ફરી પાછો આની અંદર આપણે મસાલો એડ કરી રહ્યા છીએ। અત્યારે મસાલો થોડોક ઓછો લાગી રહ્યો છે, તો 2 ટેબલસ્પૂન જેટલો મેં મસાલો નાખ્યો છે। તો ટોટલ ગ્રામમાં જોઈએ તો 150 ગ્રામ જેટલો આપણે મસાલો અડધા કિલો બટેટા સામે યુઝ કરેલો છે। ફરી પાછું બધી વસ્તુને મિક્સ કરી લેશું અને 1-2 બટેટાને આવી રીતે ચમચાની મદદથી ફોડી લેવાનો છે। હવે આ સમયે 1 ટીસ્પૂન જેટલો આપણો ઘરમાં જે નોર્મલી દાળ શાકનો મસાલો હોય એ નાખવાનો છે, જેથી એવું ન લાગે કે દાબેલીનો મસાલો ખાઈ રહ્યા છીએ। તો આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે। 1 ટેબલસ્પૂન જેટલું આપણે નારિયેળનું ખમણ નાખ્યું છે। જો તમારા ઘરમાં તાજું નારિયેળનું ખમણ હોય તો એનો ઉપયોગ કરો। થોડા ધાણા ભાજી નાખ્યા છે અને છેલ્લે થોડાક દાડમના દાણા નાખીને આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું। અહીં ગેસની ફ્લેમ મેં બંધ કરી નાખી છે, એ વાતનું ધ્યાન રાખજો। ગેસની ફ્લેમને બંધ કરી દેવી જેથી દાડમના દાણા છે એ બફાઈ ન જાય, એનો ક્રંચ મેન્ટેન રહે। તો તૈયાર છે આપણું બટેટાનું કચ્છી શાક। તો આ શાકને તમે વાર તહેવાર ઉપર અથવા તો ઘરે કોઈ મહેમાન આવ્યા હોય અથવા તો સન્ડે સ્પેશિયલ આપણે લંચ કે ડિનર બનાવતા હોય એનામાં આ બનાવી શકો છો। સર્વ કરતી વખતે ઉપરથી થોડા દાડમના દાણા, થોડા ધાણા ભાજી અને નારિયેળનું ખમણ નાખીને આપણે એને સર્વ કરશું। તો તૈયાર છે આપણું કચ્છી બટેટાનું શાક। અગર આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો। મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો। બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી દબાવજો જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે। હું ફરી મળીશ હજી એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ।